नमस्कार बीएन न्यूज़ में आपनुं स्वागत छे। एक नजर करिए समाचार पर। थराली तालुकानी लोणावळ प्राथमिक शाळामां सर्वरोग निदान कैम्प योजायो। सरकारी विनयन अने वाणिज्य कॉलेज थरादना एनएसएस विभागना बन्ने युनिटना कुल 110 स्वयंसेवकोनो थराद तालुकाना लुणांग गामना प्राथमिक शाळामां सर्वरोग निदान कैम्प भारत विकास परिषदना सहियारा प्रयासथी योजायो हतो। कॉलेजना आचार्य श्री भाविक चाडवाए सौनुं स्वाब्दिक स्वागत कर्युं हतुं। कार्यक्रमनी शरूआतमां सौ भारत विकास परिषदना होद्देदारो अने आवेला डॉक्टरोना सन्मान समारंभथी थयो। वंदे मातरम गीत बाद सर्व मेहमानोनो शाल अने भगवानने छवी आपी सन्मान करवामां आव्यो। त्यारबाद उपस्थित डॉक्टरोनो शाब्दिक स्वागत भारत विकास परिषदना संजयभाई त्रिवेदी द्वारा करवामां आव्यो। भारत विकास परिषदना प्रमुख श्री जयदीपभाई सोनी तथा मंत्री श्री डॉक्टर हितेन्द्रभाई श्रीमाळी द्वारा प्रासंगिक उद्बोधन करवामां आव्यो। त्यारबाद उपस्थित सेवाभावी डॉक्टरोमांथी डॉक्टर मेहुल नायक अने डॉक्टर प्रियंका चौधरी साथे साथे डॉक्टर हीराजी चौहाणे प्रासंगिक उद्बोधन कर्युं हतुं। सर्वरोग निदान कैम्पमां कुल 228 दर्दीओए लाभ लीधो हतो। थरादना ख्यातनाम चिकित्सकोमां डॉक्टर प्रकाश चौधरी जनरल सर्जन, डॉक्टर कल्पेश पटेल फिजिशियन, डॉक्टर मेहुल नायक तथा डॉक्टर प्रियंका चौधरी स्त्री रोग निष्णांत, डॉक्टर हीराजी चौहान बाळ रोग निष्णांत, डॉक्टर धनजीभाई चौधरी हाड़काना निष्णांत, डॉक्टर ज्योति महेश्वरी दांत रोग निष्णांत, डॉक्टर रितेश प्रजापति चामड़ी रोगना निष्णांत उपस्थित रहा था। समग्र कार्यक्रम ने सफल बनावा माटे एनएसएस विभाग नी समग्र टीम खड़े पगे रही हती। कार्यक्रम नु समग्र संचालन एनएसएस प्रोग्राम ऑफिसर मुकेश रबारी द्वारा करवामां आव्युं हतुं। आभार विधि डॉक्टर अशोक वाघेला द्वारा करवामां आवी हती। कार्यक्रम ने शुभेच्छा पाठवा माटे कॉलेजना स्टाफ मेंबर पण उपस्थित रह्या हता। कॉलेजना भूतपूर्व विद्यार्थीओए सराहनीय कामगीरी करी हती अने दृश्य श्राव्य विभाग द्वारा कार्यक्रम नु सुचारू व्यवस्थापन करवामां आव्युं हतुं। दिव्य शाकोत्सव अने सांस्कृतिक कार्यक्रम योजायो हतो, जेमां कीर्तन भक्ति सांस्कृतिक कार्यक्रम रास लोक साहित्य डायरो बोटाद ना मानवंता आमंत्रित मेहमानोनु स्वागत छात्रालयना विद्यार्थीनु सम्मेलन अने सन्मान तेमज संतो द्वारा आशीर्वाद अने कार्यक्रमना अंते महाप्रसादनु आयोजन पण करवामां आव्युं हतुं, जेमां खूब विशाळ संख्यामां हरिभक्तोए लाभ लीधो हतो। मारुं नाम साधु प्रशांत सर्वदास गुरु श्री नित्यजीव स्वामी बापा अमदावाद मणिनगर श्री स्वामी संस्थानमां अमे सर्व छीए अने अहीं बोटादमां શ્રી સોળા સિદ્ધાંત સજ્જન મંડળ બોટાદનું અને મણિનગર શ્રી સ્વાગાજી સંસ્થાનનું અમે લીલી જગ્યા છે। અહીંયા દર વખતે 700 કરવામાં આવે છે। અહીંયા વિદ્યાર્થીઓ ત્યાં મણિનગર ધામમાં ઘણા વિદ્યાર્થીઓ ભણી ગયા છે અને લગભગ 300 ઉપરાંત વિદ્યાર્થીઓ ભણી ગયા છે, અત્યારે ભણે પણ છે। એના લગભગ 32 ગામોના વિદ્યાર્થીઓ ત્યાં ભણ્યા છે। આજે જે 700 છે એ 700ની અંદર વિદ્યાર્થીઓનું સંમેલન પણ રાખ્યું હતું। આ તો ત્યાં 9મા મહિનામાં અખિલ ભારત અને વિશ્વવ્યાપી વિદ્યાર્થી સંમેલન હતું, એમાં બધાને એક વોલ ક્લોક અને ચાંદીનો મેડલ આપીને સન્માન કરવા રાખ્યું હતું। એમાં જે કોઈ બહારગામમાં ના આવી શક્યા હોય તેવા જે સન્માન કર્યું હતું અને વિદ્યાર્થી સંમેલન પણ એટલે રાખવામાં આવ્યું છે ભેગું ભેગું, કારણ કે વિદ્યાર્થીઓ અરસપરસ મળે તો આત્મીયતા વધે, સંગઠન વધે, એકતા વધે અને સંસ્કૃતિ છે જે આપણો ધર્મ છે એનું સંવર્ધન કર્યા કરે અને મદદ થઈને વિદ્યાર્થી સંમેલન રાખવામાં આવ્યું હતું। અને 700નું આયોજન તો દર વર્ષે સ્વામી ભગવાનની જે 700 મેળામાં કર્યો એ 700ની સ્મૃતિમાં આ 700 થાય છે। મેળામાં જે સ્વામી ભગવાનને 700 કર્યો એ એવો દિવ્ય અલૌકિક આહલાદક 700 કર્યો કે એમાં એમણે પોતે શાક બનાવી અને રીંગણ શાક બધાને પીસી એમાં દિવ્ય રસ ઉમેર્યો, જે બધાને લાડુ ન ભાવે પણ શાક ભાવે એવી રીતે પરચો આપ્યો હતો। એવો પરચો આજ દિન સુધી ચાલ્યો આવે છે અને 700માં બધાને ખૂબ જ આનંદ આવે છે। તેથી મણિનગર શ્રી સોળા ગાંધી સંસ્થાન અને શ્રી સોળા સિદ્ધાંત સજ્જન મંડળ દ્વારા અહીંયા 700નું આયોજન કરવામાં આવ્યું છે। ધાનેરા નગરપાલિકાની ટર્મ પૂરી થવાની તૈયારીઓ છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણીને લઈ ધાનેરા બજારમાં ગરમાવો જોવા મળી રહ્યો છે। ધાનેરા નગરપાલિકાની ટર્મ તારીખ 28 ફેબ્રુઆરી 2023ના રોજ પૂર્ણ થાય છે, ત્યારે ધાનેરા નગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવી રહી છે। તેમ ચૂંટણી લડનાર ઈચ્છુકો પણ તૈયાર થઈ રહ્યા છે, ત્યારે ધાનેરા નગરપાલિકાની ચૂંટણીને લઈ ધાનેરાના જાહેર માર્ગો પર ચૂંટણીની ચર્ચાઓ થઈ રહી છે। ત્યારે આ વખતની ચૂંટણીમાં ચૂંટણી લડવા માટે યુવાનો મોટી સંખ્યામાં તૈયારી દર્શાવી રહ્યા છે। ધાનેરા નગરપાલિકાની ચૂંટણીની હાલ તો લોકો રાહ જોઈ રહ્યા છે,
હવે જોવાનું એ છે કે ચૂંટણી સમયસર આવે છે કે પછી પાછી ખેંચાય છે, તે તો સમય જ બતાવશે. પરંતુ હાલ તો ધાનેરાની બજારોમાં ચૂંટણીને લઈ ગરમાવો જોવા મળી રહ્યો છે. ધાનેરા નગરપાલિકામાં હાલ કોંગ્રેસની બોળી છે અને ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં 7 વોર્ડ છે, ત્યારે આ 7 વોર્ડમાં ચૂંટણી લડવા ઉમેદવારો થનગની રહ્યા છે. આ વખતે ધાનેરા નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારો મેદાનમાં ઉતરશે તેવું લાગી રહ્યું છે. ધાનેરા નગરપાલિકાની ચૂંટણીનો ટ્રમ્પ પૂર્ણ થવા આવ્યો છે. 28-2 ના રોજ નગરપાલિકાની ચૂંટણીના ટ્રમ્પ પૂરા થઈ રહ્યા છે, ત્યારે ચૂંટણીને લઈને ધાનેરાની બજારમાં ચર્ચાનો જોર જોવા મળી રહ્યો છે. ધાનેરાની તમામ જાહેર માર્ગો પર લોકો નગરપાલિકાની ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી રહ્યા છે. તમામ વોર્ડની અંદર આ વખતે નવા ઉમેદવારો આવે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે અને આ વખતે ધાનેરા નગરપાલિકામાં યુવાનો વધારે ચૂંટણી લડે તેવા સંકેતો પણ જોવા મળી રહ્યા છે. નગરપાલિકાની ચૂંટણીને લઈને એક કહી શકાય કે ધાનેરાની અંદર એક નવો ચીલો પડે તેવા દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. ધાનેરાના તમામ જાહેર માર્ગો પર લોકો ચર્ચાનો વિષય કરી રહ્યા છે. ધાનેરા નગરપાલિકાના જે 7 વોર્ડ છે, 7 વોર્ડની અંદર જે ચૂંટણી લડવાના ઈચ્છતા જે ઉમેદવારો છે, જે ઉમેદવારો આ વખતે યુવાનો વધારે ચૂંટણી લડે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ છે કે ધાનેરા નગરપાલિકાની ચૂંટણી ક્યારે આવે છે કે આ બધા દિવસો ખેંચાય છે તે તો આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો ધાનેરાની બજારમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. વિશ્વાસ સુથાર સાથે ધીરજ પરમાર, ડીએમ ન્યૂઝ, ધાનેરા. ધાનેરામાં ઉત્તરાયણના પર્વને લઈ બજારોમાં દોરી અને પતંગનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ધાનેરામાં ઉત્તરાયણના પર્વની લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરાની બજારોમાં અવનવી પતંગો જોવા મળી રહી છે અને અનેક પ્રકારની દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. સાથે સાથે પીપુડા, ટોપી અને ચશ્માનું પણ વેચાણ થઈ રહ્યું છે. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓ હાલથી જ પતંગ અને દોરાની ખરીદી કરતા નજરે જોવા મળી રહ્યા છે. આમ ધાનેરામાં ઉત્તરાયણના પર્વને લઈને પતંગ દોરાનું સારું વેચાણ થવાથી વેપારીઓ ખુશ જોવા મળી રહ્યા છે. અર્બુદા માતાજીના રજત જયંતિ મહોત્સવને લઈને દાંતીવાડા જિલ્લાના આંજના ચૌધરી પટેલ સમાજના 31 ગામડાઓમાંથી 3000 જેટલા લોકો પગપાળામાં અર્બુદા ધામ પાલનપુર ખાતે પહોંચ્યા. અખિલ આંજણા ચૌધરી પટેલની કુળદેવીમાં અર્બુદાના રજત જયંતિ મહોત્સવને લઈને પાલનપુર તાલુકાના 10 ગામોમાંથી 5000થી વધુ આંજણા ચૌધરી પટેલ સમાજના પુરુષો, મહિલાઓ અને બાળકો સાથે પગપાળા પાલનપુર ખાતે આવેલા આદર્શ વિદ્યાલયમાં અર્બુદા ધામમાં પહોંચ્યા હતા. જોકે પાલનપુર તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી માતાજીના રથ સાથે પારંપરિક વસ્ત્રો પહેરીને લોકો વહેલી સવારે પગપાળામાં અર્બુદા ધામમાં આવવા માટે નીકળ્યા હતા. ઠેર ઠેર આ અર્બુદા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. 3000થી વધુ લોકો રથને લઈને પાલનપુર પહોંચ્યા હતા. પાલનપુરમાં માં અર્બુદાના મંદિર ખાતે આગામી સમયમાં યોજાનાર અર્બુદાના રજત જયંતિ મહોત્સવને લઈને 10 લાખથી વધુ લોકો સમગ્ર ભારતમાંથી આવવાના છે, ત્યારે બનાસકાંઠાના અલગ અલગ ગામડાઓમાંથી માના દર્શન માટે પગપાળા લોકો આવ્યા હતા. આદર્શ સોલ ખાતે માં અર્બુદા માતાજીના મંદિરે પદયાત્રા જશે અને પૂજા અર્ચના કરીને માં અર્બુદા માતાના ચરણોમાં શીશ નમાવીને ધન્યતા અનુભવશે. અનાજી બાબુજી મકવાણા તથા રાહુલભાઈ બાલાજી મકવાણા, જે બંને રહેવાસી છે વડાણા તાલુકો દિયોદર વાડાઓને નંબર પ્લેટ વગરના હીરો કંપનીના વાદળી કલરના બાઇક સાથે પકડી પાડી પૂછપરછ કરતા તેમણે બંને આશરે 6 મહિના અગાઉ દિયોદર વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલની ગલીમાંથી ચોરેલ હોવાનું જણાવતા બંને ઇસમોની વધુ પૂછપરછ કરતા જણાવેલ કે છેલ્લા 8-10 મહિનામાં દિયોદર બજારમાંથી 3 બાઇક ચોર્યા હતા, જે 3 બાઇકનો કુલ મુદ્દામાલ કિંમત 1 લાખનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લાના કુંભાસર ખાતે વ્યાજખોરના પ્રયાસથી એક યુવકે આત્મહત્યાનો પ્રયાસ કરતા
પાલનપુરના કુંભાસણ ગામના કરિયાણાના વેપારીએ વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યાની કોશિશ કરતા તેમને ગંભીર હાલતમાં સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે, જેને લઈને તેમનો પરિવાર ચિંતિત બન્યો છે અને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યો છે। પાલનપુરના કુંભાસણ ગામમાં રહેતા અને કરિયાણાની દુકાન ચલાવતા શંકરજી ઠાકોરે પોતાની દીકરીના લગ્ન માટે ચંડીસર ગામના વ્યાજખોર પોપટજી ઠાકોર પાસેથી 30,000 રૂપિયા વ્યાજે લીધા હતા, જેના બદલામાં વ્યાજખોર પોપટજી ઠાકોરે પીડિત પાસેથી કોરા ચેક સહી કરાવીને લીધા હતા અને જ્યાર સુધી પૈસા ચૂકતે ન થાય ત્યાર સુધી દર મહિને 1,500 રૂપિયા વ્યાજ આપવાનું કહ્યું હતું, જેને લઈને શંકરજીએ 1,500 રૂપિયાના 9 હપ્તાનું વ્યાજ પોપટજી ઠાકોરને ચૂકવ્યું હતું। છતાં પણ વ્યાજખોરોનો ત્રાસ સતત વધતો જતો હતો અને આખરે પીડિતે આપેલા કોરા ચેકમાં વ્યાજખોરે 50,000ની રકમ ભરીને ચેક બાઉન્સ કરાવીને કોર્ટમાં કેસ કરી દીધો હતો, જે બાદ કોર્ટમાં 7 ડિસેમ્બરને મુદ્દત હોય પીડિત શંકરજી ઠાકોરે 20,000 રૂપિયા વ્યાજખોરને આપ્યા હતા અને તે બાદ બીજા પૈસા આપવા વ્યાજખોર સતત દબાણ કરતો હતો અને શંકરજીની દુકાને તેમજ તેમના ઘરે જઈને ધમકીઓ આપતો હતો અને ત્રાસ ગુજારતો હતો, જેથી પીડિત શંકરજી સતત માનસિક ટેન્શનમાં રહેતા હતા અને કોર્ટમાં 7 જાન્યુઆરીએ મુદત હોય અને પૈસાની સગવડ ન થતા તેમજ વ્યાજખોરોની ધમકીઓના કારણે તેમણે ઉદય મારવાની દવા પી લીધા તેમની હાલત લથડતા તેમના પરિવારજનો દ્વારા તેમને સારવાર માટે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ડોક્ટરો તેમને બચાવી લેતા તેમના પરિવારજનો હાલત સ્થિર બની છે। જો કે વ્યાજખોરના કારણે પીડિતનું પરિવાર માનસિક દબાણ અને ડરમાં છે, જેને લઈને પીડિત પરિવાર વ્યાજખોરોને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે। જો કે ગઢ પોલીસે આરોપી પોપટજી ઠાકોર સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે। શું થયું હતું તમારા હાથે? એટલે દારૂનું વેચાણ કરે, સાથે સાથે ચંડીસર, કુંભમેર, કુંભાસણ, સલમપુરાના વિરંગ આ બધા એરિયામાં ફરી વ્યાજે રૂપિયા આવે, એટલે અમે અમારા બેબીના લગ્નમાં 30,000 રૂપિયા લાવ્યા, એટલે એને અમે 10 મહિનામાં વ્યાજ આવી, એના પછી અમારો ધંધો થોડો બીક પડ્યો, એટલે અમે કીધું કે ભાઈ હાલ અમારા પાસે નથી, કેટલા મારે વ્યાજ વગર ચાલશે નહીં, મૂડી તમે પસાર આવજો પણ પહેલાં મારું વ્યાજ આપી દો, એ તો વ્યાજ આટલું બધું હતું છે, અમારા છોકરા તમે આલ્યા પણ મોટા મૂડીમાં જોણ કંઈ નથી, તમે મારા છોકરાને આલ્યા બરાબર છે, એટલે છોકરા પાસે એમને કોરો ચેક લઈ લીધો, કોરો ચેક આપી તો જ 30,000 રૂપિયા આવું લગ્ન ના આવે, એ છોકરે અમારે બેબીની લગ્નમાં જરૂર હતી એટલે લીધા, પાછળથી પહેલાં ઉછી નાખ્યા હતો કે તમે ધંધાવાળા છો એટલે હું તમારા વખતે તમારે વ્યાજ નહીં લઉં, પણ પછી એને 4% લેખે વ્યાજ ભર્યું એટલે 10 મહિનાનું વ્યાજ આવ્યું અને બાકી તો બધું આવ્યું છે અમારે, એના પછી આ દુકાન ઉપર આવ્યા એને ધમકી આવવા મળ્યો કે જો આગળ મેં તને 19 દારૂમાં છોકરાને ફસાયો તો હવે હું તને મોટા કેસમાં ફસાઈશ, તો મહેરબાની કરી કે ગમે તે કર તારું ઘર એ જ કે જોડે આ દુકાનનો બધો માલ લે પણ મારે મારા પૈસા જોઈએ નહીં આવે તો હું તને જેલમાં ગલાવી જાઉં, આવી મને ધાર ધમકી આવી। આ બાબતની કોઈ પોલીસ ફરિયાદ કરી? ફરિયાદ થઈ રાતે પૂરો પોલીસમાંથી આવ્યા હતા અને ખંડ પીએસઆઈ એટલે મેડમ આવ્યા હતા, ધંધામાં મોટું નુકસાન આવ્યું છે અને કેમ કે મને અમારા જિંદગી બરબાદ થવા પણ કોઈ ડૉક્ટર સાહેબ બહાર હતા તે મારી જિંદગી બચાવી દીધી બરાબર છે, પણ મારી માંગ એ જ છે કે આવા ગુનેગારોને પકડી અને જો જવા કરે અને આપણો ઉચ્ચ લેવલથી એમ કે હર સંઘી આ બાબતે જાહેરાત કરી છે કે આવા વ્યાજખોરો છે લોકોની જિંદગી બરબાદ કરે છે, તો આવા લોકોને કે પોલીસ કડકમાં કડક સજા કરે અને આવા પછી કોઈ આવા બનાવ બને નહીં। લારી ચલાવું છું અહીંયા અને અહીંયા મને તો ત્રાસ મચાવતા હતા, મારા ઘરે આવીને ગારો બોલી હતી અને અહીંયા દુકાને આવીને મને 8:15 વાગે સોકલ લઈને મારવા આવ્યા અને મારવાની ધમકી આલી, એમ કીધું કે તારી લારીને બારી બધું ઉડાડી દઈશું, છતાંય હું પૈસા હાલતા મને હેરાન કરતો હતો, મેં 30,000 રૂપિયા લીધા હતા, 30,000ના મેં 1,20,000 રૂપિયા મૂડી ભરી ગયો, તોય છતાંય મને એમ કે હજી કહેતા ને કે તારો કે ખબર પાડી દઈશું કે તું તે ધંધો કેવી રીતના કરે છે। લક્ષ્મીપરાના જયંતિભાઈ પટેલ।
મારું નામ છે માધવી પરજા. જે આમાં ભોગ બનનાર વ્યક્તિ છે તેણે આશરે 30,000 જેટલા રૂપિયા જે વ્યાજ કરીને ધંધો કરે છે પોપટજી ઠાકોર તેની પાસેથી લીધા હતા, જેમાં એને દર મહિને 1500 રૂપિયા જેટલું માતબર મોટું વ્યાજની રકમ ભરવી પડતી હતી, જેનાથી કંટાળીને એણે સુસાઇડ કરવા માટેનો એટેમ્પ કરેલો હતો. પોલીસના ધ્યાનમાં આવતા તરત જ તે વ્યક્તિને બી બચાવી લેવામાં આવ્યો છે અને જે વ્યક્તિ છે તેના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ વ્યક્તિની હિસ્ટ્રી બી જે છે એ ખરાબ છે, એની ઉપરાંત આ ગુના ઉપરાંત એની ઉપરાંત તેના ઉપર બીજા બી આશરે 7-8 જેટલા ગુના નોંધાયેલા છે. અમે આ વ્યક્તિને પકડીને તેની પ્રોપર પાસા અને તડીપાર જેટલા પગલાં ભરાય તેની બી અમે કામગીરી હાલમાં કરી રહ્યા છીએ અને હું આપ લોકોને વિશ્વાસ અપાવું છું કે આવા કોઈ બી વ્યક્તિ હશે જે બનાસકાંઠા જિલ્લામાં વ્યાજખોરીનું કરતા હશે અને લોકોને રંજાડતા હશે તેના ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવશે.